આપણને જ્યારે કોઈ પણ વસ્તુ વાગે છે ને લાંબા સમય સુધી રૂજાતી નથી, અને ખાસ કરીને એ ઘા જે છે એ સડવા લાગે છે, ત્યાંથી બદબુ આવવા લાગે છે, અને ખાસ કરીને પસ જ્યારે તેમાંથી નીકળવા લાગે છે ત્યારે ખાસ સમજવું કે આપણા શરીરની અંદર પિત્ત દોષ વિકૃત થયો છે, આપણા શરીરમાં પિત્ત ખૂબ વધવા લાગ્યું છે. શરીર ઉપર મોટા પ્રમાણમાં મસા થવા લાગે, શરીર ઉપર અચાનક તલ નીકળવા લાગે, ત્યારે સમજવું કે શરીરમાં પિત્ત દોષ વિકૃત થયો છે, પિત્ત દોષ આપણા શરીરમાં વધ્યો છે. જમ્યા પછી અડધી ચમચી 1 ચમચી સવારે સાંજે આમ ઉપવાસનું જો તમે સેવન કરશો તો પિત્ત સંબંધિત સમસ્યાથી બચી શકશો. લીંબુ છે, આંબલી છે, કોકમ છે, આવી વસ્તુનું ઓછું સેવન કરતા ખાટા રસની પૂર્તિ માટે આંબળાનું સેવન કરવું જોઈએ. દાળ જો ખાવી હોય તો મગની દાળ ખાઈ શકાય, મસૂરની દાળ ખાઈ શકાય. આ બંને દાળો પિત્તને શાંત કરવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. દેશી ગાયનું જો ઘી તમને મળતું હોય તો પિત્ત સંબંધિત સમસ્યાથી બચવા માટે સૌથી શ્રેષ્ઠ કોઈ ખાનપાનમાં સૌથી પહેલા નંબરનું કોઈ ખાનપાન હોય તો તે ઘી છે. પિત્તનું કાર્ય શું છે, પિત્ત વધવાને કારણે આપણા શરીરમાં કેવી બીમારી થઈ શકે, અને પિત્ત ન વધે તેના માટે કેવી કેવી કાળજી રાખવી જોઈએ, અને પિત્ત વધ્યા પછી કેવી કેવા એવા નેચરલી ઉપાય કરવા જોઈએ જેથી કરીને પિત્ત સંબંધિત સમસ્યાઓ આપણા શરીરમાં સર્જાય અને ભવિષ્યમાં આપણે ભયાનક રોગોના શિકાર ન બનીએ. આવા તમામ મુદ્દાઓ સાથે વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. પ્રથમ તો આપણે સમજીશું કે પિત્તનું આપણા શરીરમાં કાર્ય શું છે. આપણે જે કંઈ ભોજન લઈએ છીએ તે ભોજનનું સારી રીતે પાચન થઈને ધાતુઓ બની શકે તે કાર્ય પિત્તનું છે. આપણે બધા એક શબ્દ સાંભળ્યો છે કે પેટમાં ખૂબ લાઈ બળે છે, ખૂબ ભૂખ લાગી છે. આપણે એક શબ્દથી બધા પરિચિત હશું, જઠરાગ્નિ. આપણા શરીરની અંદર 13 પ્રકારની અગ્નિ હોય છે. આપણું શરીર જે પંચમહાભૂતોનું બન્યું છે, આ પંચમહાભૂતોની એક એક અગ્નિ હોય છે, તે 5 અગ્નિ થઈ. આપણા શરીરની અંદર 7 ધાતુ હોય છે, 7 ધાતુ, અને પ્રત્યેક ધાતુની એક એક અગ્નિ હોય છે, તે અગ્નિ થઈ. 7 ને 5 12, અને એક સૌથી મહત્વની અગ્નિ એટલે જઠરાગ્નિ. હોઈ શકે કે પંચમહાભૂતોની 5 અગ્નિથી આપણે પરિચિત ન હોઈ શકે, હોઈ શકે કે સપ્ત ધાતુની 7 અગ્નિથી આપણે પરિચિત નહીં હોઈએ, પરંતુ આપણા શરીરની જે મુખ્ય અગ્નિ છે જઠરાગ્નિ, એનાથી આપણે બધા જ પરિચિત છીએ. આપણે જે કંઈ ભોજન લઈએ છીએ તેનું સારી રીતે પાચન થઈ શકે, એ પાચન થયેલા ભોજનનું સારી રીતે ધાતુઓમાં કન્વર્ટ થઈ શકે, રસ ધાતુ સારી રીતે બની શકે, રક્ત ધાતુ સિવાયની બીજી જે 5 ધાતુ છે તે સારી રીતે આપણા શરીરમાં બની શકે. પિત્ત જે આપણા શરીરની અંદર છે તેનું મુખ્ય કાર્ય શરીરની અંદર ધાતુઓ બનાવવાનું છે. આપણે જે કંઈ ભોજન લઈએ છીએ એ ભોજનની અંદર જે કંઈ ન્યુટ્રિશન પ્રોપર્ટી છે, આયુર્વેદની પરિભાષામાં તેને સાર ભાગ કહેવામાં આવે છે. અને ભોજન ગ્રહણ કર્યા બાદ જે કંઈ ન્યુટ્રિશન પ્રોપર્ટી અલગ થઈ જાય છે અને પછી જે કંઈ ભાગ વધે છે એ વેસ્ટ ભાગ છે, જેને આપણે મળ કહી શકીએ, સ્ટૂલ કહી શકીએ, સ્વેટિંગ કહી શકીએ, યુરિન કહી શકીએ. તેને આયુર્વેદની પરિભાષામાં કિટ ભાગ કહેવામાં આવે છે. તો ભોજન લીધા બાદ સાર ભાગ અને કિટ ભાગ બંને અલગ થઈ શકે, સારી રીતે આ પ્રણાલી કાર્ય કરી શકે. આ કાર્યની જવાબદારી પિત્તની હોય છે. આ પિત્ત આપણા શરીરની અંદર સહપ્રમાણમાં હોવું ખૂબ જરૂરી છે. એ ઓછું પણ ન હોવું જોઈએ અને વધારે પણ ન હોવું જોઈએ. એ જો વધી જાય તો અનેક પ્રકારના રોગોનો આપણે ભોગ બનીએ, અને એ જો ઘટી જાય તો જણાવેલું જે કંઈ કાર્ય છે શરીરમાં ભોજનનું પાચન થવું, સારી રીતે ભૂખ લાગવી, ભોજનના પાચન થયા બાદ સાર ભાગ અને કીટ ભાગ અલગ થવો, ભોજનના પાચન થયા બાદ તમામ ધાતુઓ સારી રીતે બની શકવી, જો શરીરની અંદર પિત્ત યોગ્ય પ્રમાણમાં નહીં હોય તો આ કાર્ય સારી રીતે નહીં થઈ શકે. અને જો આપણા શરીરની અંદર પિત્ત વધી જશે તો વધેલું પિત્ત પણ અનેક પ્રકારના રોગોથી આપણને ભોગ બનાવે છે. જ્યારે પણ આપણા શરીરમાં પિત્ત વધી જાય છે ત્યારે દાહ સંબંધિત અનેક સમસ્યાઓ સર્જાય છે. ખાસ કરીને હાથમાં ખૂબ ખંજવાળ આવવી, હાથમાં ખૂબ બળતરા થવી, પગના તળિયાની અંદર ખૂબ બળતરા થવી, ખાટા ખાટા ઓડકાર આવવા લાગે. આવા જ્યારે લક્ષણો જણાય ત્યારે સમજવું કે આપણા શરીરની અંદર પિત્ત દોષ મોટા પ્રમાણમાં વધ્યો છે. જ્યારે આંખો સંબંધિત સમસ્યા થવા લાગે, આંખોમાં ખૂબ બળતરા થવા લાગે, આંખમાં ખૂબ ખંજવાળ આવવા લાગે, આંખોમાંથી પાણી નીકળવા લાગે, આવા લક્ષણો જણાય ત્યારે સમજો કે શરીરની અંદર મોટા પ્રમાણમાં પિત્ત વધ્યું છે. મળ નિષ્કાશનની ક્રિયા કરવા જઈએ ત્યારે ખૂબ બળતરા થાય, યુરિન પાસ કરવા જઈએ ત્યારે ખૂબ બળતરા થવા લાગે. આવા લક્ષણો વધેલા પિત્તની નિશાની છે. ચામડી સંબંધિત મોટા ભાગની સમસ્યાઓ પિત્ત દોષ જ્યારે આપણા શરીરમાં વધે છે ત્યારે થાય છે. કોઈને ખરજવું થાય, અને ખાસ કરીને એવી ચામડીની બીમારી કે જેમાંથી પસ નીકળતું હોય, પાણી નીકળતું હોય, આવા તમામ લક્ષણો જણાય ત્યારે સમજવું કે શરીરની અંદર મોટા પ્રમાણમાં પિત્ત વિકૃત થયું છે, પિત્ત વધ્યું છે. આપણને જ્યારે કોઈ પણ વસ્તુ વાગે છે ને લાંબા સમય સુધી રૂજાતી નથી, અને ખાસ કરીને એ ઘા જે છે એ સડવા લાગે છે, ત્યાંથી બદબુ આવવા લાગે છે, અને ખાસ કરીને પસ જ્યારે તેમાંથી નીકળવા લાગે છે ત્યારે ખાસ સમજવું કે આપણા શરીરની અંદર પિત્ત દોષ વિકૃત થયો છે, આપણા શરીરમાં પિત્ત ખૂબ વધવા લાગ્યું છે. જે કોઈ માતા બહેનોને સફેદ પાણીની સમસ્યા સર્જાય, જે કોઈ માતા બહેનોને માસિક સમયથી ખૂબ પહેલા આવવા લાગે, અને જે કોઈ માતા બહેનોને માસિક સમય દરમિયાન
ખૂબ મોટા પ્રમાણમાં રક્તસ્રાવ થાય ત્યારે સમજવું કે શરીરની અંદર પિત્ત દોષ વિકૃત થયો છે. જ્યારે નસકોરી ફૂટે અને નાકમાંથી લોહી નીકળવા લાગે ત્યારે ખાસ સમજવું કે શરીરની અંદર મોટા પ્રમાણમાં પિત્ત વિકૃત થયો છે, પિત્ત દોષ વધ્યો છે. શરીર ઉપર મોટા પ્રમાણમાં મસા થવા લાગે, શરીર ઉપર અચાનક તલ નીકળવા લાગે ત્યારે સમજવું કે શરીરમાં પિત્ત દોષ વિકૃત થયો છે, પિત્ત દોષ આપણા શરીરમાં વધ્યો છે. પરસેવામાંથી દુર્ગંધ આવવા લાગે, સીળસ જેવી સમસ્યા આવવા લાગે, શરીર ઉપર મોટા પ્રમાણમાં ઇચિંગ આવવા લાગે અને જ્યારે પણ તમે શરીર પર ખંજોળો ત્યારે લાંબા લાંબા રેશિસ થવા લાગે. આવા તમામ લક્ષણો જે છે એ વધેલા પિત્તની નિશાની છે. પિત્ત દોષ જ્યારે આપણા શરીરમાં ખૂબ વધી જાય છે, વિકૃત સ્વરૂપ ધારણ કરે છે ત્યારે જણાવેલા ફિઝિકલ લક્ષણો જોવા મળે છે. જણાવેલા લક્ષણો શારીરિક લક્ષણો છે કે જે પિત્ત વધવાની નિશાની છે, પરંતુ સાથે સાથે માનસિક લક્ષણો પણ આપણે સમજવા ખૂબ જરૂરી છે જે વધેલા પિત્તને કારણે સર્જાતા હોય છે. તો માનસિક લક્ષણો શું હોય છે તેની પર થોડી વાત કરીએ. કોઈ પણ કારણ ન હોય પણ છતાં પણ ઊંઘ જ ના આવી, ઊંઘ ખૂબ ડિસ્ટર્બ થવી, નાની એવી વાત હોય છતાં ખૂબ હાઈપર થઈ જવું, મોટા પ્રમાણમાં ગુસ્સે થઈ જવું, આંખ બિલકુલ લાલ લાલ થઈ જવી, વધારે પડતું બોલવા લાગવું, સ્વભાવમાં ચીડિયાપણું આવવું. જ્યારે આપણા શરીરની અંદર પિત્ત દોષ વધે છે ત્યારે આપણા શરીરની અંદર શારીરિક લક્ષણોની સાથે માનસિક લક્ષણો પણ આવા સર્જાતા હોય છે. ગુજરાતી શબ્દ આપણે બધાએ સાંભળ્યો હશે. જ્યારે કોઈ પણ વ્યક્તિ ખૂબ ગુસ્સે થઈ જાય ત્યારે આપણે એક શબ્દ વાપરતા હોય છે કે હવે આનો પિત્તો ગયો છે. આ શબ્દ શું છે? પિત્તો શબ્દ પિત્ત દોષ ઉપરથી જ આવ્યો છે. જ્યારે આવા બધા લક્ષણો સર્જાય ત્યારે આપણે ખાસ સમજવું જોઈએ કે આપણા શરીરની અંદર પિત્ત દોષ ખૂબ વધ્યું છે અને એના કારણે શારીરિક લક્ષણોની સાથે સાથે માનસિક લક્ષણો પણ જણાવેલા દેખાય તો સમજવું કે આપણા શરીરમાં મોટા પ્રમાણમાં હવે પિત્ત વધ્યું છે, પિત્ત વિકૃત થયું છે. આપણે જે કંઈ ભોજન લઈએ છીએ તે 6 રસોની અંદર વિભાજિત થયેલું છે. ખાટો રસ, ખારો રસ, તીખો રસ, ગળ્યો રસ, કુતુરો રસ, કડવો રસ. પરંતુ વર્તમાન સમયની અંદર આપણે ખાટો, ખારો, તીખો રસ ખૂબ મોટા પ્રમાણમાં ખાઈએ છીએ અને આ જે ત્રણેય રસ જે છે એ મોટા પ્રમાણમાં જ્યારે આપણે કન્ઝપ્શન કરીએ છીએ ત્યારે એ આપણા શરીરની અંદર મોટા પ્રમાણમાં પિત્ત વધારે છે. વર્તમાન સમયની અંદર ફાસ્ટ ફૂડ, પેકેટ ફૂડ, જંક ફૂડ, પ્રોસેસિંગ ફૂડ, ઠંડા પીણા ખૂબ મોટા પ્રમાણમાં આપણે કન્ઝપ્શન કરીએ છીએ. પરંતુ વર્તમાન સમયની અંદર આ બધા ફૂડ આપણે ખૂબ મોટા પ્રમાણમાં ખાઈએ છીએ અને તેની સીધી અસર આપણા શરીરની અંદર પિત્ત દોષ ખૂબ વધે છે. એટલું જ નહીં, પિત્ત દોષ મોટા પ્રમાણમાં વિકૃત થાય છે અને જણાવેલા તમામ લક્ષણો રોગોના રૂપમાં આપણા શરીરમાં જણાય છે. સાથે સાથે આપણે જે કંઈ વ્યસન કરીએ છીએ, તમાકુ ખાઈએ, ગુટખા ખાઈએ, બીડી પીએ, આલ્કોહોલ વગેરેનું સેવન કરતા રહીએ તેના કારણે પણ આપણા મોટા શરીરની અંદર પિત્ત દોષ વિકૃત થાય છે. જે કોઈ લોકો ગુટખા ખાતા હોય, તંબાકુ ખાતા હોય, માવો ખાતા હોય, આવા તમામ લોકો આખો દિવસ શું કરે? માવો ખાધા કરે અને થૂક્યા કરે. તો ઈશ્વરે જે કે લાળ બનાવી છે જે આપણા શરીરની અંદર પિત્તને શાંત કરવા માટે મદદરૂપ સાબિત થાય છે તે આપણે થૂકી થૂકીને વ્યસનના રૂપમાં કાઢ્યા કરીએ. એના કારણે પિત્ત દોષ મોટા પ્રમાણમાં વિકૃત થાય છે. આપણે જે કંઈ વર્તમાન સમયમાં ભોજન કરીએ છીએ તેને મોટા પ્રમાણમાં આપણે ફ્રાય કરીએ છીએ, આવશ્યકતા કરતા વધારે તળિયા કરીએ છીએ. જે કઈ વસ્તુ હાઈલી અલ્કલાઇન છે તેને આવશ્યકતા કરતા વધારે માત્રામાં જ્યારે તળીએ છીએ ત્યારે એ જ વસ્તુ એસિડિક બની જાય છે અને એ જ્યારે આપણે ભોજનમાં તેને સ્થાન આપીએ છીએ ત્યારે એ જ વસ્તુ આપણા શરીરમાં જઈને મોટા પ્રમાણમાં પિત્તને દૂષિત કરે છે. ચા છે, કોફી છે, આને તો હવે આપણે વ્યસન ગણતા જ નથી. આ વસ્તુ તમે ક્યારેક ક્યારેક લેશો તો ચાલશે, પરંતુ જ્યારે એને નિયમિત રૂપે લેવામાં આવે, દિવસમાં 3 કે 4 વખત લેવામાં આવે ત્યારે એ મોટા પ્રમાણમાં જઈને આપણા શરીરમાં પિત્તને દૂષિત કરે છે. તેટલું જ નહીં, રક્તપિત્તને પણ વધારે છે. જેવી રીતે આપણે વાત કરી કે ધાતુઓ બનાવવાનું કાર્ય પિત્તનું છે. લીધેલું ભોજન જ્યારે આપણા શરીરમાં જાય છે ત્યારે પ્રથમ ધાતુ બને છે રસ અને બીજી ધાતુ બને છે રક્ત. મોટા પ્રમાણમાં જ્યારે આપણે ચા અને કોફીને સેવન કરીએ છીએ ત્યારે આ જ પિત્ત વિકૃત થઈને આપણા શરીરની અંદર લોહીની અંદર પણ પિત્ત વધારે છે, લોહીની ઉષ્ણતા વધારે છે અને તેના કારણે શરીરની અંદર મોટા પ્રમાણમાં પિત્ત વિકૃતિના રોગો સર્જાય છે. આથાવાળી વસ્તુનું વધારે પ્રમાણમાં સેવન કરવું, સાઉથ ઇન્ડિયન વાનગી મોડી રાત્રે ખાયા કરવી, વારે વારે ખાયા કરવી, મોટા પ્રમાણમાં અથાણા ખાયા કરવા, તો જણાવેલા તમામ ખાનપાન છે તેની ઉપર જો આપણે નિયંત્રણ લાવીશું તો આપણા શરીરમાં પિત્તને વધતા આપણે રોકી શકીશું. અથવા તો આપણને લાગતું હોય કે આપણી પિત્ત પ્રધાન પ્રકૃતિ છે તો કેવા પ્રકારના ભોજન લેવા જોઈએ જેથી કરીને આપણા શરીરમાં વધેલા પિત્તને આપણે શાંત કરી શકીએ, જેથી કરીને પિત્તને કારણે જે કંઈ સમસ્યાઓ સર્જાવાની છે તેનાથી આપણે બચી શકીએ. પિત્ત પ્રધાન પ્રકૃતિ અથવા તો પિત્ત સંબંધિત સમસ્યાથી પીડાતા લોકોએ ખાસ કરીને મસાલા ખાવા હોય તો ધાણા છે, જીરું છે, વરિયાળી છે. આ મસાલા પિત્ત દોષને શાંત કરનારા છે. તો કાળા મરી, લીંડી પીપર, સૂંઠ, તેજાના, બાદિયા વધારે પ્રમાણમાં ન ખાતા ધાણા છે, જીરું છે, વરિયાળી છે, આ મસાલા જો ખાઈશું તો પિત્તને શાંત કરવા માટે ખૂબ આપણને મદદગાર સાબિત થશે.
લીંબુ છે, આંબલી છે, કોકમ છે, આવી વસ્તુનું ઓછું સેવન કરતા ખાટા રસની પૂર્તિ માટે આમળાનું સેવન કરવું જોઈએ. આપણે શું કરીએ છીએ, શિયાળામાં ભરપૂર માત્રામાં આમળા ખાઈએ અને પછી આમળાને ભૂલી જોઈએ. આમળા શિયાળામાં આવે છે, એ માત્ર શિયાળામાં ખાવા એવું નથી. આમળા ખાટા હોવા છતાં પણ પિત્ત દોષને શાંત કરનારા છે. તો જે કોઈ લોકો પિત્ત પ્રકૃતિના હોય, પિત્ત દોષ વિકૃત થવાના કારણે જે કોઈ લોકોને જણાવેલી સમસ્યા સતાવતી હોય, તેવા લોકોએ લીંબુ છે, આંબલી છે, કોકમ છે, તેના સ્થાને આમળાનો પાવડર પણ દાળ કે શાકમાં નાખી શકાય, જેથી કરીને આમળાની જે ખટાશ છે એ પિત્તને શાંત કરે છે. જેટલા પણ વેલાવાળા અને મોટી સાઈઝના શાકભાજી છે, દૂધી છે, તુરિયા છે, ગલકા છે, કોળું છે, પરવર છે, આવા તમામ પ્રકારના શાકભાજી પિત્ત દોષથી પીડાતા વ્યક્તિઓએ અથવા તો પિત્ત પ્રધાન પ્રકૃતિએ જરૂર ખાવા જોઈએ. જેટલા પણ દાણાવાળા શાકભાજી છે, ગુવાર છે, ભીંડો છે, પાપડી છે, તુવેર છે, વાલ છે, વટાણા છે, રીંગણ છે, આ તમામ શાકભાજી ઓછી માત્રામાં ખાઈને જણાવેલા મોટી સાઈઝના શાકભાજી જો આપણે ખાઈશું તો આ તમામ પ્રકારના શાકભાજી પિત્ત દોષને શાંત કરે છે. પિત્ત દોષથી થયેલી સમસ્યાથી બચવા માટે આ શાકભાજી આપણને ખૂબ મદદગાર સાબિત થશે. કઠોળની જો વાત કરીએ તો મગ, મઠ અને મસૂર આ 3 કઠોળ પિત્ત સંબંધિત સમસ્યાથી પીડાતા વ્યક્તિ માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. સાથે સાથે વાલ છે, વટાણા છે, ચોળા છે, રાજમા છે, કળથી છે, આ તમામ પ્રકારના કઠોળ સારા છે, પરંતુ પિત્ત સંબંધિત સમસ્યાથી પીડાતા લોકો માટે જરા પણ સારા નથી, કારણ કે એ પિત્ત દોષને વધારનારા છે. તો જે કોઈ લોકો પિત્ત સંબંધિત સમસ્યાથી પીડાતા હોય, પિત્ત પ્રકૃતિના લોકો હોય, આવા લોકો જ્યારે કઠોળ ખાવા હોય ત્યારે એ લોકો માટે મગ, મસૂર અને મઠ વધારે પ્રાધાન્ય આપવું. દાળ જો ખાવી હોય તો મગની દાળ ખાઈ શકાય, મસૂરની દાળ ખાઈ શકાય. આ બંને દાળો પિત્તને શાંત કરવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. અનાજની જો વાત કરીએ તો પિત્ત પ્રધાન પ્રકૃતિએ ક્યારે પણ બાજરો ખાવો જોઈએ નહીં, કારણ કે બાજરો જરા પણ ખરાબ નથી, પરંતુ તેના રુષ્ક ગુણ હોવાના કારણે, તેના ઉષ્ણ ગુણ હોવાના કારણે, પચવામાં ભારી હોવાના કારણે, પિત્ત વધારનારા ગુણ હોવાના કારણે ક્યારે પણ મદદગાર સાબિત નહીં થાય, ઉલટી સમસ્યાને વધારશે. તો એવા લોકોએ જ્યારે અનાજ ખાવું હોય ત્યારે એ લોકો ઘઉં ખાઈ શકે, જુવાર પણ ખાઈ શકે, પરંતુ બીજા જે કંઈ અનાજ છે, બાજરો છે, રાગી છે, બીજ પ્રકારના જે મિલેટ્સ છે, એ તમામ પ્રકારના અનાજો પિત્ત સંબંધિત સમસ્યાથી પીડાતા વ્યક્તિઓ ખાવા જોઈએ નહીં. તેમના માટે ઘઉં ખૂબ સારા છે, જુવાર પણ ખૂબ સારી છે, ચોખા પણ એના માટે ખૂબ સારા છે. ડેરી પ્રોડક્ટની વાત કરીએ તો દૂધ છે, માખણ છે, ઘી છે, પિત્ત પ્રકૃતિ વાળા માટે ખૂબ સારું છે. એ જ ડેરી પ્રોડક્ટની અંદર દહીં છે, છાશ છે, પનીર છે, ચીઝ છે, આ બધા ડેરી પ્રોડક્ટ પિત્ત પ્રકૃતિ વાળા માટે સારું નથી. ઘીની જો વાત કરીએ તો તમામ પિત્તને શાંત કરનારી જેટલી પણ નેચરલી વસ્તુ છે, કુદરતી વસ્તુ છે, એક તરફ, અને એક તરફ ઘી. પિત્ત સંબંધિત સમસ્યાઓથી જો તમારે બચવું હોય તો દુનિયાની અંદર શ્રેષ્ઠ અને પહેલા નંબરની જો કોઈ વસ્તુ હોય તો તે ઘી છે. તો સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી બનેલું ગૌ માતાનું ઘી હોય, દેશી ગાયનું જો ઘી તમને મળતું હોય તો પિત્ત સંબંધિત સમસ્યાથી બચવા માટે સૌથી શ્રેષ્ઠ કોઈ ખાનપાનમાં સૌથી પહેલા નંબરનું કોઈ ખાનપાન હોય તો તે ઘી છે. ફળની જો વાત કરીએ તો તમામ પ્રકારના સિઝનમાં આવતા મધુર ફળ છે. આ તમામ મધુર ફળો પિત્તને શાંત કરનારા છે. માત્ર એક પપૈયું અપવાદ છે. જે લોકો ઓલરેડી પિત્ત પ્રકૃતિના હોય એવા લોકોને સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાની અંદર શરીરની અંદર ખૂબ પિત્ત વિકૃત થતું હોય, આવા લોકોએ આ સમય દરમિયાન ખાટો રસ, ખારો રસ, તીખો રસ ખૂબ ઓછો કરી નાખવો જોઈએ, અને સાથે સાથે ગળ્યો રસ છે, કડવો રસ છે, તુરો રસ છે, તે થોડી થોડી માત્રામાં જો લેવામાં આવે તો પિત્ત સંબંધિત સમસ્યાથી પીડાતા તમામ લોકો માટે શરદ ઋતુનો સમય ખૂબ ઉત્તમ સમય છે. એટલા માટે શરદ ઋતુની અંદર આપણને એવા તહેવારો આપ્યા કે એ સમય દરમિયાન આપણે પિત્તને શાંત કરનારી વસ્તુ જ પોતાના ભોજનમાં ખાઈએ છીએ. તો જે કોઈ લોકો પિત્ત પ્રધાન પ્રકૃતિના હોય તેવા લોકોએ શરદ ઋતુની અંદર દૂધ લેવું જોઈએ, ખીર લેવું જોઈએ, ઘી વાળી વાનગી ખૂબ મોટા પ્રમાણમાં લેવી જોઈએ, અને સાથે સાથે ખારી વસ્તુ, ખાટી વસ્તુ, તીખી વસ્તુ જેટલી બને એટલી ઓછા પોતાના ભોજનમાં સ્થાન આપવી જોઈએ. અહીંયા સૌથી મોટી ભૂલ થઈ જાય છે, તુરા રસ અને કડવા રસને આપણે પોતાના ભોજનમાં સ્થાન આપતા નથી. ખાસ કરીને તુરા રસનું સેવન જરૂર કરવું જોઈએ. તો જે કોઈ લોકો પિત્ત પ્રકૃતિના હોય એવા લોકોએ તુરા રસની અંદર શરદ ઋતુમાં સૌથી શ્રેષ્ઠ કોઈ મેડિસિન આપણને મળતી હોય ને તો તે છે ભૂમિ આંવલા. જ્યારે શરીરમાં પિત્ત વધે છે ત્યારે સૌથી વધારે કોઈ ડેમેજ થતું ઓર્ગન છે એટલે લીવર. કમળા જેવી સમસ્યાઓ, હેપેટાઇટિસ જેવી સમસ્યાઓ, ફેટી લીવર જેવી સમસ્યાઓ સૌથી વધારે કોને થાય છે? પિત્ત પ્રધાન પ્રકૃતિ વાળા લોકો માટે. વર્ષા ઋતુમાં જ્યારે મોટા પ્રમાણમાં વરસાદ પડે છે અને ખાસ કરીને મઘા નક્ષત્રનો વરસાદ વિદાય લે એટલે તરત શરદ ઋતુની શરૂઆત થાય છે, અને આ શરદ ઋતુ દરમિયાન નેચરલી રીતે એક મેડિસિન પ્લાન્ટ ઉગે છે, તે એટલે ભૂમિ આંવલા.
આમળા તો આપણે સાંભળ્યો છે, પરંતુ ભૂમિ આમળા એટલે શું? લગભગ ભૂમિથી નજીક થતા આમળા 1 ફૂટ 1.5 ફૂટ જેટલો જેનો છોડ હોય છે, અને એ છોડની જે દાંડી હોય, તેના જે પાન હોય, એની પાછળ નાની નાની સાઈઝના રાઈના દાણા જેટલા ખૂબ મોટા પ્રમાણમાં આમળા ઉગેલા હોય, તે આ છોડની ઓળખ છે. જે કોઈ જગ્યાએ ભૂમિ આમળા ઉગતા હોય ત્યાં જાઓ, પગે લાગીને એ એક છોડને તમે તોડી લો, 1 ગ્લાસ પાણીની અંદર ટુકડા કરીને છોડને નાખી દો, પાણીને એટલું ઉકાળો કે 1 ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય. આ ઉકાળાનું સેવન અઠવાડિયામાં માત્ર 1 કે 2 વખત તમે કરશો તો લીવર સંબંધિત સમસ્યા નહીં આવે. પિત્ત વિકૃતિના કારણે જે રક્ત વિકાર થયો છે, રક્તની ઉષ્ણતા વધી છે, અને એના કારણે ચામડી સંબંધિત સમસ્યા ઊભી થઈ છે, એનાથી તમે બચી શકશો. બીજા નંબરનો વિકલ્પ એટલે બહેડા નામનું ફળ. આપણે બધાએ આંબળા, હરડે, બહેડા સાંભળ્યું છે. આ ત્રણેયનું મિશ્રણ થઈને એક આયુર્વેદિક મેડિસિન બને છે ત્રિફળા. ભૂતકાળની અંદર આપણે ત્રિફળાનું વિસ્તારથી વાત કરી ગયા છે. ત્રિફળાની અંદર 3 ફળોમાંનું એક ફળ એટલે બહેડા. પિત્ત સંબંધિત સમસ્યાથી બચવું હોય, જે કોઈ લોકો પિત્ત પ્રકૃતિના હોય, જે કોઈ લોકોને પિત્ત સંબંધિત સમસ્યા સતાવતી હોય, આવા લોકોએ ક્યારેક ક્યારેક બહેડાના રસનું સેવન કરવું જોઈએ. એ આપણા શરીરની અંદર જઠરાગ્નિને પ્રજ્વલિત રાખવા માટે મદદગાર સાબિત થાય છે. સાથે સાથે પિત્ત જ્યારે વધે છે ને વિકૃત થયેલું પિત્ત, વધેલું પિત્ત આપણા શરીરમાં જણાવેલી તમામ સમસ્યા જ્યારે સર્જાય છે, એનાથી બચવા માટેનું સુરક્ષા કવચ જો ઊભું કરવું હોય તો બહેડાના છાલનો રસનું સેવન જરૂર કરવાનું રાખો. શું કરવાનું છે? દિવસમાં 1 વખત સવારે, બપોરે, સાંજે તમને જ્યારે પણ અનુકૂળતા આવે, જમ્યાના 1-1.5 કલાક પછી 1 બહેડાની છાલનો ટુકડો મોઢામાં મૂકવાનો છે, સલાઈવા સાથે જવા દેવાનું છે, અડધો કલાક, પોણો કલાક રહેવા દો, પછી તેને ચાવી ચાવીને ખાઈ જાઓ. એક જો આદતનું પાલન કરશો ને તો પિત્ત સંબંધિત અનેક સમસ્યાઓથી તમે જરૂર બચી શકશો. પિત્તના કારણે જે કંઈ સમસ્યાઓ ઊભી થવાની છે તેનાથી બચવા માટે આ મુખવાસ તમને ખૂબ મદદગાર સાબિત થશે. કેવી રીતે બનાવવાનો છે આ મુખવાસ તેની વાત કરીએ. 100 ગ્રામ લેવાનો છે સૂકા ધાણાનો પાવડર, 100 ગ્રામ લેવાનો છે વરિયાળીનો પાવડર, 50 ગ્રામ તેમાં મિક્સ કરવાનું છે જેઠી મધનો પાવડર, 25 ગ્રામ તેની અંદર મિક્સ કરવાનો છે આમળાનો પાવડર, અને 100 ગ્રામ તેની અંદર નાખી દેવાની છે ખડી સાકરનો પાવડર. અને જમ્યા પછી અડધી ચમચી, 1 ચમચી સવારે સાંજે આ મુખવાસનું જો તમે સેવન કરશો તો પિત્ત સંબંધિત સમસ્યાથી બચી શકશો. અને જે કોઈ લોકો પિત્ત સંબંધિત સમસ્યાથી પીડાતા હોય, જે લોકોના શરીરમાં પિત્ત વધ્યું હોય અને એના કારણે તે લોકોને અનેક રોગો સર્જાયા હોય, તેવા રોગોથી બચવા માટે, તેવા રોગોથી દૂર કરવા માટે આ મુખવાસ ખૂબ મદદગાર સાબિત થશે. પિત્તને શાંત કરવા માટે વરિયાળી ખૂબ પણ મદદગાર સાબિત થતી હોય છે. તો જે કોઈ લોકો પિત્ત પ્રકૃતિના હોય તેવા લોકોએ 100 ગ્રામ 200 ગ્રામ વરિયાળીને શેકીને ડબ્બીમાં ભરીને રાખવી જોઈએ. અને દિવસમાં 1 વખત ખાસ કરીને બપોરના ભોજન બાદ આ શેકેલી વરિયાળીને મુખવાસના રૂપે જો ચાવીને ખાવામાં આવે તો વધેલા પિત્તને શાંત કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. આપણે ભૂતકાળમાં ગુલકંદની વાત કરી હતી. ગુલકંદ જે કંઈ છે તેનું મુખ્ય દ્રવ્ય શું છે? ગુલાબ અને સાકર છે. એને સ્વાદ લાવવા માટે આપણે એની અંદર થોડા એલચી નાખતા હોઈએ, તમાલપત્ર નાખતા હોઈએ, જાયફળ નાખતા હોઈએ, જાવંત્રી નાખતા હોઈએ. આ તમામ પ્રકારના મસાલા નાખીને જે ગુલકંદ બને છે તે ગુલકંદ પણ મોટા પ્રમાણમાં પિત્તને શાંત કરવા માટે ખૂબ મદદગાર સાબિત થતો હોય છે. પરંતુ પૂરો પ્રયત્ન કરવો જોઈએ કે ગ્રીષ્મ ઋતુમાં ગુલકંદ ઘરે જાતે બનાવો, અને એ ગુલકંદ જ્યારે તમે સેવન કરશો ત્યારે એ વધેલા પિત્તને શાંત કરશે, અને સાથે સાથે પિત્ત પ્રકૃતિ વાળા લોકો માટે આ ઘરે બનાવેલું ગુલકંદ ખૂબ મદદગાર સાબિત થશે. ખૂબ પેટમાં દાહ બળતી હોય, ખૂબ એસિડ થતી હોય ત્યારે ભૂતકાળમાં પણ આપણે વાત કરી હતી કે શેકેલા મમરાનો પાવડર 1 કે 2 ચમચી થોડા પાણીમાં મિક્સ કરીને તમે પી જશો તો તુરંત જ પિત્તને શાંત કરી દેશે. દૂધી જે કંઈ છે, દૂધીની અંદરનો જે વચ્ચેનો પલ્પ છે તેને પાણીમાં નાખીને મિક્સરમાં ક્રશ કરીને તે જો તમે પી જશો તો તે પણ તુરંત પિત્તને શાંત કરે છે. 70 ગ્રામ જીરું, 30 ગ્રામ વરિયાળી બંનેને શેકીને પાવડર કરીને એ પાવડર જો તમે ફાંકી મારી જશો, પિત્તને શાંત કરવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. તો પિત્ત સંબંધિત સમસ્યાઓથી બચવું હોય, જે કોઈ લોકો પિત્ત પ્રકૃતિના હોય એ લોકો જણાવેલા આહાર વિહાર અને ઔષધનું સેવન કરશે તો તે લોકોને જરૂરથી પિત્તને કારણે સર્જાતી સમસ્યાથી તે લોકો બચી શકશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.